આજે આપણે 50% જેટલા લીલા શાકભાજી અને 50% જેટલું અનાજ એ બંને મિક્સ કરીને એક હેલ્ધી 1 પોટ મીલ રેસીપી બનાવીશું. આજે આપણે ગ્રીન પુલાવ બનાવી રહ્યા છીએ. તેના માટે અહીં મેં 1 કપ જેટલા બાસમતી ચોખા લઈ અને એને 10 મિનિટ માટે પાણીમાં પલાળી રાખેલા. હવે આ પાણી નિતારીને હું ચોખાને બોઇલ કરવા માટે લઈ લઉં છું. આ પુલાવ જો તમારે થોડો વધારે હેલ્ધી બનાવવો હોય તો અહીં તમે બ્રાઉન રાઈસ પણ લઈ શકો છો. તો ચોખાને અહીં આપણે ઓવરકુક નથી કરવાના. 90% જેટલા ચડી જાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણો ભાત ચડે ત્યાં સુધીમાં આ બાજુ આપણે એક ગ્રીન પેસ્ટ બનાવી લઈએ. અહીં મેં 1 બંચ જેટલી પાલકને પાણીથી બરોબર ધોઈને આ રીતે બારીક સમારી લીધી છે. હવે આની આપણે ગ્રીન પેસ્ટ બનાવી લઈશું. વેજ પુલાવ હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર તમે આ ગ્રીન પુલાવ પણ ટ્રાય કરી જોજો. લુકમાં અને ટેસ્ટ વાઇઝ એ ખૂબ જ સરસ બને છે. આમાં તમે પાલક જેટલી વધારે નાખશો એટલો જ પુલાવનો કલર ડાર્ક ગ્રીન બનશે, અને જો પાલકનું પ્રમાણ ઓછું રાખશો તો પુલાવનો કલર થોડો લાઇટ બનશે. 1 ઇંચ જેટલું આદું અને સાથે અહીં મેં 3 લીલા મરચાં બારીક સમારીને લીધા છે. આ આપણે ગ્રીન પુલાવ બનાવી રહ્યા છીએ એટલે લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. એટલે જેટલો તીખો બનાવવો હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં લઈ લેવાના. હવે આમાં બિલકુલ પાણી નાખ્યા વગર આની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. પાલક છે એ થોડી જ્યુસી હોય છે એટલે બિલકુલ પાણી નહીં નાખો તો પણ આ સરસ રીતે ક્રશ થઈ જશે. તો આ પુલાવ માટે અહીં આપણે બધા જ ગ્રીન વેજીટેબલ્સનો જ ઉપયોગ કરીશું. એના માટે અહીં મેં અડધો કપ જેટલા ફ્રેશ વટાણા લીધા છે, સાથે અડધો કપ જેટલી બારીક સમારેલી ફણસી અને 1 કેપ્સિકમને પણ આ રીતે મેં બારીક સમારી લીધું છે. તો આ બાજુ પુલાવ માટેનો આપણો ભાત પણ હવે ચડી ગયો છે. આ રીતે 90% જેટલો ચડી જાય, થોડો કડક હોય ત્યારે જ આપણે ગેસને બંધ કરી દઈશું. તો પુલાવ માટે જ્યારે આપણે ભાત બનાવીએ ત્યારે એને 100% નહીં ચડવા દેવાનું, 10% જેટલો કાચો રાખવાનો. આમ કરવાથી તમે એને જ્યારે શાકભાજીમાં મિક્સ કરશો ત્યારે એનો દાણો નહીં તૂટે અને પુલાવ આખો જ બનશે. ચાલો હવે આપણે પુલાવ બનાવી લઈએ. તો એના માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં હું 1 ચમચી જેટલું ઘી લઈ લઉં છું, અને ઘીની સાથે હું 1 ચમચી જેટલું તેલ પણ એડ કરી દઉં છું. એકલા ઘીમાં બનાવીએ તો પુલાવ ઠંડો થઈ ગયા પછી ઘી જામી જાય તો એના કારણે ભાતના દાણા એકબીજા સાથે ચોંટી જતા હોય છે, એટલે એમાં આપણે થોડુંક તેલ નાખીશું. અહીં મેં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દીધું. હવે આપણે થોડા ખડા મસાલા એડ કરીશું, જેમાં 1 તમાલપત્ર, 2 થી 3 તજની સ્ટીક, સાથે હું અહીં 3 થી 4 લવિંગ એડ કરી દઉં છું. લીલા મરચાં અને આદું આપણે ઓલરેડી પાલકની પેસ્ટમાં મિક્સ કરી દીધું. મીઠો લીમડો અને સાથે 2 પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ. અહીં આપણે બધા જ શાકભાજી એકદમ કાચા જ લીધા છે, એટલે તેલમાં આપણે એ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી થોડીક વાર માટે સાંતળી લઈશું. અહીં આપણે કેપ્સિકમ, વટાણા અને ફણસી એ ત્રણેયને લઈને તેલમાં બરોબર સાંતળી લઈશું, અને એ પછી જ એમાં આપણે પાલકની પેસ્ટ મિક્સ કરીશું. આ પુલાવ હું અહીં વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું, પણ આમાં તમારે જો લસણ અને ડુંગળી બંને મિક્સ કરવા હોય તો સ્પ્રિંગ ઓનિયન અને જે લીલું લસણ આવે છે, વિન્ટરમાં ખાસ મળતું હોય છે, એ બંને વઘાર તૈયાર થાય પછી સાંતળી શકો છો ને, એ પછી આમાં તમે બીજા શાકભાજી મિક્સ કરી દો. અત્યારે આમાં આપણે ફક્ત શાકભાજી જેટલું જ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કરીશું. એનાથી શાકનો લીલો કલર પણ જળવાઈ રહેશે અને આ બધું સરસ રીતે ચડી પણ જશે. હવે આને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે ચડવા દઈશું. આને આપણે ઓવરકુક નથી કરવાનું. વટાણા છે એ સહેજ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને થવા દઈશું. વટાણા થોડા સોફ્ટ થઈ ગયા છે તો હવે આમાં આપણે પાલકની પેસ્ટ મિક્સ કરી દઈશું. તો પુલાવ માટે પાલકની પેસ્ટ છે એ આપણે બિલકુલ પાણી નાખ્યા વગર જ બનાવી લેવાની છે. અહીં પાલકમાં બિલકુલ પાણી નાખ્યા વગર જ મેં તેને ક્રશ કરી લીધી છે, ને આપણે જોઈ રહ્યા છીએ કે પેસ્ટ હજી એકદમ ઢીલી છે. હવે આ પાલકની પેસ્ટમાંથી બધું જ પાણી બળી ના જાય અને પેસ્ટ એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. અહીં આપણે પાલકને બ્લાન્ચ નથી કરી, એકદમ કાચી જ લીધી છે, એટલે પાણી બળશે ત્યાં સુધીમાં પાલક એકદમ સંતળાઈ જશે. આ પુલાવ બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આમાંથી બધું જ પાણી બળી જવું જોઈએ. પેસ્ટ જો સહેજ પણ ઢીલી હશે, એમાં પાણી બરોબર બળ્યું નહીં હોય અને તમે એમાં ભાત મિક્સ કરી દેશો તો પુલાવ છે એકદમ ખીલેલો અને છૂટો નહીં બને, થોડો ઢીલો બનશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે સાંતળી લીધા પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે આ પેસ્ટ છે એકદમ ડ્રાય બની ગઈ છે. આ રીતે પેસ્ટ એકદમ ડ્રાય થઈ જાય પછી સૌથી પહેલાં હવે આપણે તેમાં થોડા મસાલા મિક્સ કરીશું.
તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. મેં અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. આમાં તમે થોડું કાળા મરીનો પાવડર મિક્સ કરી દેશો તો પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. હું અહીં 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર મિક્સ કરી દઉં છું. એની સાથે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અથવા તો તમારી પાસે જો પુલાવ કે પછી બિરયાનીનો સ્પેશિયલ મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આમાં આપણે ભાત મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને થોડીક વાર માટે એકદમ લો કરી દઈએ અને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈએ. તમારા રૂટીન ખોરાકને જો તમારે થોડું વધારે હેલ્ધી બનાવવું હોય તો 50% જેટલા લીલા શાકભાજી અને 50% જેટલું અનાજ એ બંનેનું કોમ્બિનેશન કરીને તમે રેસીપી બનાવશો તો એક ગુડ કોમ્બિનેશન હશે. આમાં આપણે જે પાલક મિક્સ કરી છે એનો થોડો સ્વાદ છે એ બેલેન્સ કરવા માટે એમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. તો લીંબુ છે એ તમે સ્કીપ નહીં કરતા, એનાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. હવે છેલ્લે આપણે બારીક સમારેલો થોડો ફ્રેશ ફુદીનો અને કોથમીર એ બંનેથી ગાર્નિશ કરીશું. બારીક સમારેલા થોડા કાજુ પણ હું આમાં મિક્સ કરી દઉં છું. તો ગ્રીન પુલાવ ખૂબ જ હેલ્ધી બને છે અને લુકવાઇઝ પણ એ ખૂબ જ સરસ લાગે છે. જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. ઘરે નાનકડી પાર્ટી હોય કે પછી ગેસ્ટને સર્વ કરવા માટે પણ તમે બનાવી શકો છો. આ એટલો ટેસ્ટી બને છે કે એની સાથે તમારે બીજું કંઈ સર્વ કરવાની જરૂર જ નહીં પડે. એને મોળા દહીં સાથે કે પછી કોઈ પણ પ્રકારના સૂપ સાથે પણ સર્વ કરી શકો છો. તો આ પુલાવ બનાવો ત્યારે ચોખાને તમારે 90% જેટલા કૂક કરી લેવાના. અને ગ્રીન પેસ્ટ બનાવો તો એ પેસ્ટમાં પાણીનું પ્રમાણ બિલકુલ ના રહેવું જોઈએ. પેસ્ટ એકદમ ડ્રાય થઈ જાય પછી એમાં તમે રાઈસ મિક્સ કરી દો તો પુલાવ છે એકદમ છૂટો અને ખીલેલો બનશે. થોડો વધારે હેલ્ધી બનાવવો હોય તો આને તમે બ્રાઉન રાઈસ સાથે પણ બનાવી શકો છો. તો આ પુલાવને તમે આ રીતે એકદમ સિમ્પલ વેમાં બનાવીને હેલ્ધી પુલાવ તરીકે પણ સર્વ કરી શકો છો. અને આમાં તમે પનીરના નાના ટુકડાને ફ્રાય કરીને પણ મિક્સ કરી શકો છો. તો એ પાલક પનીર પુલાવ બની જશે. ઘરમાં જો નાના બાળકો હોય તો બાળકોને ચીઝવાળી રેસીપી ખૂબ જ ભાવતી હોય છે. આની પર તમે થોડું ચીઝ સ્પ્રેડ કરીને બાળકોને આપશો ને તો આ પુલાવ બાળકોને ખૂબ જ ભાવશે. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો આ પુલાવ બનાવીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરો અને તમને કેવો લાગ્યો તે નીચે પેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો.